વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું એક નેપાળી વાનગી બનાવવાના છીએ। એકદમ લારી પર બને તેવા વેજ મોમોઝ અને ચટણી બનાવવાના છીએ આપણે। એના માટે અહીંયા આપણે હવે આટલી ડુંગળી લઈ લેવાની છે, લીલી ડુંગળી લીધી છે, એક કોબી એટલે કે અડધી કોબી લઈ લીધી છે, પત્તા કોબી, અને એક ગાજર લીધું છે, અને અહીંયા બે સૂકી ડુંગળી લીધેલી છે। જો લીલી ડુંગળી ન હોય તો અહીંયા મેં બે લીધી છે, એની જગ્યાએ તમે 4 ડુંગળી લઈ શકો છો। અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની સાથે પેસ્ટ બનાવી લીધી છે। જો તમારે અલગ બનાવવી હોય તો 1 ચમચી લસણની પેસ્ટ લેજો અને અડધી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લેવાની છે। અને અહીંયા આપણે ચટણી બનાવવા માટે મેં અહીંયા 2 ટમેટાં લીધા છે, એને 1 ટમેટાના 4 ટુકડા કરી લીધા છે, અને અહીંયા 7 થી 8 સૂકા મરચાં લીધા છે, એના મેં બી કાઢી લીધા છે। એને આપણે આ ચટણી બનાવવાની શરૂઆત પહેલાં કરશું। આપણે આ મરચાંનામાં આપણે મિક્સ કરી દઈશું અને 1 કપ આપણે પાણી નાખી દઈશું, એટલે આવી રીતે પલાળીને રાખી દઈએ એક સાઈડ આપણે। હવે આપણે કોબી અને ડુંગળી અને ગાજરનું એકદમ ઝીણું ઝીણું ખમણી લેવાનું અથવા તો ઝીણું ઝીણું સુધારી લેવાનું છે। અને આ ડુંગળીના ઉપરનો સફેદ ભાગ પણ સુધારવાનો છે અને લીલા પાન પણ આપણે સુધારવાના છે, તો આપણે સુધારી લઈશું। તો અહીંયા આપણે કોબી પણ ઝીણી ઝીણી આપણે ખમણી લીધી છે, ગાજર પણ અહીંયા ખમણી લીધું છે, અને ડુંગળી અહીંયા ઝીણી સુધારી લીધી છે, એના પાન પણ સુધારી લીધા છે। અને આ તો આપણે પેસ્ટ પહેલાં અગાઉ બતાવેલી આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે। હવે બધું એક બાઉલમાં આપણે મિક્સ કરી દઈશું। બધું સાથે જ આપણે લઈ લેવાનું છે, અને ડુંગળી પણ આમાં ઉમેરી દઈશું। એના પાન જે સુધારેલા એ પણ અહીંયા આપણે ઉમેરી દઈશું। બધું સુધારેલું એ આપણે એકસાથે મિક્સ કરી લીધું, અને જે આપણે પેસ્ટ બનાવેલી એ પણ અહીંયા આપણે ઉમેરી દઈશું। અહીંયા આપણે 1 ચમચી જેટલો આપણે મરી પાવડર ઉમેરશું, 1 ચમચી જેટલું મીઠું નાખશું, અને બધું મિક્સ કરી લઈશું। 10 મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દેશું, એટલે આનું જે પાણી હોય એ બધું છૂટું પડી જાય, અને એનું પાણી આપણે કાઢી લેવાનું જ છે, એટલે આપણા મોમોસ છૂટા ન પડી જાય, એકદમ સરસ થાય આપણા મોમોસ। આવી રીતે બધું મિક્સ કરી લેવાનું। આપણા મોમોસના સ્ટફિંગને 10 મિનિટ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે એના સ્ટફિંગ માટે જે પૂરી બનાવવાની છે એનો લોટ બાંધી લઈશું। અહીંયા આપણે 1 કપ પાણી લીધું છે ઠંડુ, અહીંયા આમાં બરફ નાખી દીધો છે પાણીની અંદર મેં, તો એનાથી આપણે લોટ બાંધીશું। અને સ્વાદ મુજબ અહીંયા આપણે મીઠું નાખશું। અને આપણે આ વાનગી તેલ વગર જ બનાવીએ છીએ, એટલે તેલનો આપણે જરા પણ અહીંયા ઉપયોગ કરશું નહીં, અને જેમ પાણી જોશે એમ આપણે ઉપયોગ કરશું। ઠંડા પાણીથી જ આપણે લોટ બાંધશું, એટલે આપણે જ્યારે મોમોઝ થશે ત્યારે એનો કલર ન ફરે, એવા ને એવા આપણા મોમોઝ રહે છે, અને ડ્રાય પણ નહીં થાય આપણા મોમોઝ, એટલે કે આપણા મોમોઝ આપણે સૂકા સૂકા નહીં લાગે। અહીંયા આપણે લોટ ઢીલો જ બાંધશું, એને કઠણ નથી બાંધવાનો, આપણે ઢીલો જ રાખવાનો છે લોટ, એટલે ઢીલો જ બાંધશું આપણે। અહીંયા મેં જો આવો ઢીલો જ લોટ બાંધ્યો છે, ને લોટ બંધાઈ ગયો છે, અને સાઈડ ઉપર આપણે રાખી દઈશું। અહીંયા મોમોઝના સ્ટફિંગને આપણે 10 મિનિટ થઈ ગઈ છે, અને એક કપડામાં રાખી અને આપણે જે આનું પાણી થયું છે એને આપણે કાઢી લઈશું એમાંથી। એક રૂમાલ કે આછું કપડું આપણે લેવાનું, આવી રીતે એક વાસણ ઉપર રાખવાનું, અને જે આપણે આ લીધેલું મોમોઝનું સ્ટફિંગ આમાં ઉમેરી દેવાનું। આપણે કોઈ કપડું લેવાનું અથવા તો રૂમાલ લેવાનો, મેં અહીંયા રૂમાલ લીધો છે, અને આવી રીતે બધું ઉપર સાથે એક ભેગું કરી અને આમ પકડી એક પોટલી જેવું વાળી, અને આપણે આની અંદર જે પાણી થયું હોય એને આપણે કાઢી લેવાનું છે।
આવી રીતે આપણે પાણી કાઢી લઈશું. સ્ટફિંગનું આપણે પાણી નીચવી લીધું છે અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. કોરા બાઉલની અંદર આપણે કાઢી લેવાનું છે. આવી રીતે ડ્રાય થઈ જશે. આ બધું પાણી નિતારી લે એટલે આવું થઈ જશે. અને જે આપણે પાણી નિતારેલું એનો આપણે ચટણી બનાવવામાં ઉપયોગ કરશું. તો જે આપણે ટમેટાની અંદર અને મરચાંમાં જે પાણી રાખેલું એમાં પાણી ઉમેરી અને મીઠું નાખી અને આપણે એને 10 મિનિટ સુધી ચડવા રાખી દઈશું. સ્વાદ મુજબ આપણે એમાં મીઠું નાખશું. હવે આપણે આ ચટણી બનાવીએ છીએ તો ચટણી 10 મિનિટ સુધી આપણે એને ઉકળવા દેશું અને પછી 10 મિનિટ એને ઠંડી થવા દેશું અને મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. તો અહીંયા આપણે ચટણી પીસી લીધી છે. સાઈડ ઉપર આપણે ઢોકળિયું ગરમ કરવા મૂક્યું છે. તો એમાં આપણે મોમોસને સ્ટીમ કરીશું. હવે આપણે મોમોસ સ્ટફિંગ કરીશું. આમાં થોડોક આપણે મેંદો છાંટશું અને સરસ આપણે જેવું પિઝાના લોટને આપણે ગુણવીએ છીએ એમ ગુણવી લેશું સરસ મસળીને. પિઝાની રેસીપી જોતી હોય તો આપણી ચેનલ ઉપર મળી જશે. આને સરસ આપણે મસળીને લોટને ગુણવી લેશું અને એના નાના નાના આપણે પૂરીના લુવા બનાવી લઈશું. નાની નાની પૂરી થાય એવા લુવા બનાવશું. અને જો નાની નાની પૂરી ના બનાવી હોય તો એક મોટી રોટલી બનાવી અને નાનું એવું ઢાંકણું હોય કે કંઈ કૂકી કટર હોય એનાથી આપણે કટિંગ કરીને નાની પૂરીનો શેપ તમે લઈ શકો. તો અહીંયા તો આપણે નાની નાની પૂરી બનાવશું. તો એના નાના નાના લુવા આપણે બનાવી લઈશું. હમણાં આપણે લુવા કરી લઈશું. બધા આપણે લુવા બનાવી લઈશું. આવી રીતે બધા આપણે લુવા બનાવી લીધા છે. અને આપણે જે સ્ટફિંગ બનાવી લીધું એમાં આપણે માખણ ઉમેરવાનું છે. અહીંયા આપણે 2 ચમચી જેટલું માખણ ઉમેરશું એટલે આપણા મોમોઝમાં બાઇન્ડિંગ આવી જશે. ને આપણે સ્ટફિંગની તૈયારી કરતા હતા ત્યાં મેં ફ્રીજમાંથી બહાર કાઢી લીધું હતું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. અહીંયા આપણે માખણ મિક્સ કરી લીધું છે. આપણું માખણ બાઇન્ડિંગનું કામ કરશે. અહીંયા આપણે હવે નાની નાની પૂરી બનાવી લઈશું. ને પૂરીનો જે લુવો બનાવેલો એ આપણે મેંદાના લોટવાળો કરી લઈશું. અને આવી રીતે આપણે પૂરી બધી એકદમ પાતળી પાતળી વણવાની છે અને કિનારી પણ એકદમ પતલી થવી જોઈએ. તો બધી આવી રીતે આપણે પૂરી વણી લઈશું. અહીંયા આપણે બધી પૂરી વણી લીધી છે અને હવે બધું આપણે મોમોસ સ્ટફિંગ કરશું. 1 ચમચી જેટલો વચ્ચે આપણે સ્ટફિંગ લેશું. આવી રીતે આપણે વચ્ચે વચ્ચે સ્ટફિંગ રાખી દેવાનું. અને એક સાઈડથી આપણે પાટલી વાળતા હોય ને એવી રીતે પાટલી વાળતું જવાનું. અહીંયાથી જો આમ લેવાનું, આમ પાટલી લેતું જવાનું. પાટલી વાળતા હોય એમ જ લેવાનું. જો અહીંયા હું તમને હળવે હળવે બતાવીશ. આવી રીતે 5 થી 7 પાટલી આપણે લેવાની. વચ્ચેનો પાર્ટ લઈ અને અહીંયા આપણે વચ્ચે આમ જોઈન્ટ કરી દેવાની આવી રીતે. અને અહીંથી આમ બધું દબાવી દેવાનું. આપણું મોમોસ તૈયાર. જો કેટલો સરસ શેપ આવ્યો છે. અહીંયાથી બધું આપણે ચિપકાવી દેવાનું ફરતું. અહીંયાથી આમ લઈ અને આમ. અહીંયા આપણા મોમોસ સ્ટફિંગ થઈ ગયા છે અને કાણાવાળી ડીશ લીધી હતી એમાં મેં તેલ લગાવી દીધું હતું અને હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું ઢોકળિયામાં. અહીંયા આપણે મોમોસ સ્ટીમ થવા રાખી દીધા છે અને 12 મિનિટ આપણે આને રાખવાના છે. આપણા મોમોસને 12 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે તૈયાર થઈ જ ગયા છે. જો એકદમ સરસ થઈ ગયા છે. આપણા મોમોસ તો માપે જ આવ્યા હતા. જો વધારે મોમોસ થઈ ગયા હોય તો ઉપરા ઉપરી પણ તમે રાખીને સ્ટીમ કરી શકો છો. મોમોસ માટે મને રિક્વેસ્ટ આવેલી ધ્રુપાલભાઈ સોલંકીની કે મોમોસ બનાવો, તો આજે આપણે મોમોસ બનાવ્યા છે. તો આપણા મોમોસ
તૈયાર છે. એક સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લેશું. જો અહીંયા આપણા મોમોસ એકદમ રેડી છે. કેટલા મસ્ત બાઈન્ડ થયા છે. તો તૈયાર છે આપણા મોમોસ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં, ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.